हेलो फ्रेंड, जय श्री कृष्ण, सीताराम। हूँ છું ટીના's કિચનમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત, જે પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઠંડક મળે છે। તો ચાલો આપણે એને બનાવીએ। એના માટે જોશે આપણે 2 નંગ મેં કેરી લીધી છે અને તમે વધુ પણ લઈ શકો છો, પણ મેં 2 નંગ કેરી લીધી છે અને તેની આપણે છાલ ઉતારી લઈશું અને એના મીડિયમ સાઇઝના કટકા કરી લઈશું। જે છાલ ઉતરી જાય 2 કેરીની એટલે એને મીડિયમ સાઇઝના કટકા કરી જો છાલ ઉતરી ગઈ છે અને હવે તેને આપણે કટ કરી લઈશું। જે કેરી જે છે એ થોડીક પાકી ગઈ છે, પણ તો પણ મજા આવશે પીવાની। શરબત ખૂબ જ મસ્ત બને છે, ખટ મીઠું બને છે। જો આ એના કટકા થઈ ગયા છે, તમે મોટા પણ રાખી શકો છો, કેમ કે મિક્સરમાં જ આને પીસવાનું છે। એટલે હવે આને મિક્સરની જારમાં નાખી દઈશું આપણે અને એને પીસી લઈશું, એટલે એક જાતની પેસ્ટ બની જશે એકદમ। હવે આ પીસાઈ ગઈ છે કેરી આપણી અને એમાં આપણે કેરીનું માપ જે લીધેલું છે બાઉલમાં, એ જ પ્રમાણે એટલી જ ખાંડ એમાં નાખવી પડશે, કે કેરી કાચી છે એટલે ખાટી પણ બહુ હશે, એટલે એટલી જ ખાંડ નાખવાની રહેશે। હવે એ પણ એકદમ મિક્સ થઈ ગયું છે। હવે જો આ એકદમ મસ્ત પલ્પ બની ગયો છે કેરીનો, એકદમ મસ્ત। અને હવે આને આપણે મેં એક તપેલ, મોટું વાસણ છે, તપેલ લીધી છે અને એના ઉપર જાર રાખી છે, એને ગાળશું। જે આ પલ્પ છે એને ગાળી લઈશું વ્યવસ્થિત રીતે, અને એકદમ ઘાટું છે એટલે થોડુંક પાણી એડ કરતા જઈશું ને ગાળતા જઈશું, કેમ કે એકદમ ઘાટું છે એટલે તરત જ ગળાઈ નહીં જાય। હવે એમાં થોડુંક પાણી નાખતા જઈશું અને ગાળતા જઈશું, એટલે ફટાફટ ગળાઈ જશે। અને જે કંઈ થોડું ઘણું ઘાટું નીકળી હોય, કેરીના છાલ છોતલા કે એવું કંઈક હશે તો પણ એ નીકળી જશે, એટલે એકદમ ગાળી લેવાનું છે। આ એકદમ ગળાઈ જશે અને બહુ જ મજા આવશે પીવાની તમને જ્યારે બની જશે, એટલે બહુ ઠંડક આપે છે આ શરબત આપને। આ ગળાઈ ગયું છે। આજે મેં 2 કેરી લીધી છે, એમાંથી 4 થી 5 ગ્લાસ શરબત બને છે। અને જો આ થઈ ગયું છે, હવે આમાં એક બોટલ પાણી નાખી દેવાનું છે। હવે એમાં નાખી દઈશું જલજીરા। તે જલજીરાથી પણ મસ્ત લાગશે, એનો સ્વાદ અલગ જ આવે છે અને મીઠાશ અને ખટાશ બંનેનો સ્વાદ ખૂબ જ મસ્ત લાગે છે, અને તમે પણ બનાવજો આ। હવે આપણે એને મિક્સ કરી લઈશું, એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે। હવે એને આપણે 2 ગ્લાસમાં સર્વ કરશું, તો તેમાં આપણે થોડા 2 બરફના ટુકડા નાખી દઈશું બેયમાં, અને પછી તેમાં આપણે જે શરબત બનાવેલું છે એને નાખીશું, અને એ એકદમ ઠંડુ થઈ જશે, ફૂલ ઠંડુ, જે પીવાની ખૂબ જ મજા આવે છે, ખૂબ જ ઠંડક આપે છે શરીરમાં। પણ તમે પણ ટ્રાય કરજો। જો આ મેં 2 કેરી લીધી હતી, એનામાંથી આ જે મેં ગ્લાસ ભર્યા છે એવા 4 ગ્લાસ બનશે, અને આનાથી નાના હશે તો એ 5 ગ્લાસ બનશે, એટલું શરબત બનશે આમાંથી। અને ખૂબ જ મજા આવે, તમે બનાવજો। અને કેરીનું શરબત છે એકવાર ટ્રાય જરૂરથી કરજો। જો તમને મારું આ શરબત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।